નમસ્કાર. ટીમ એપ દ્વારા બાળકનું લોગિન કેવી રીતે કરી શકાય અને બાળક ટીમ એપ દ્વારા ઓનલાઈન ક્લાસમાં કેવી રીતે જોડાઈ શકે તેની સમજ આપણે આ વિડીયોમાં મેળવીશું. જો તમે પ્રથમ વખત વિડીયોને નિહાળી રહ્યા છો તો વિડીયોને લાઈક, શેર અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ ટીમ એપનો ઉપયોગ કેવી રીતે કરી શકાય. તો સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરને ઓપન કરવાનું છે. હવે તમારે સર્ચમાં લખવાનું છે ટીમ, TEAM. ટીમ લખી તમારે સર્ચ કરવાનું છે તો તમને માઇક્રોસોફ્ટ ટીમની એપ્લિકેશન જોવા મળશે જેને તમારે ઇન્સ્ટોલ કરવાની છે. તો આપણે ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરીશું. હવે એપ્લિકેશન ડાઉનલોડ થાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. હવે અહીં આપણી ટીમ એપ ડાઉનલોડ થઈ ગયેલ છે તો આપણે ટીમ એપને ઓપન કરીશું. તમે ટીમ એપ ઓપન કરશો તો તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. હવે તમારે ઈમેલના ખાનામાં ટચ કરવાનું છે. હવે આપણે સૌપ્રથમ બાળકનો ડાયસ કોડ લખવાનો છે તો આપણે સૌપ્રથમ બાળકનો ડાયસ કોડ લખીશું. હું અહીં એક વિદ્યાર્થીનો ડાયસ કોડ લખું છું. ત્યારબાદ આપણે @ લખીશું. હવે આપણે જે તે જિલ્લાનું નામ લખવાનું છે. હું વિદ્યાર્થી સાબરકાંઠાનો છે માટે લખું છું સાબરકાંઠા. તમે તમારા જિલ્લાનું નામ લખી શકો છો. ત્યારબાદ .gujccc.com. હવે આ પ્રકારનું ઈમેલ આઈડી લખ્યા બાદ તમારે સાઇન ઇન પર ક્લિક કરવાનું છે. હવે ત્યારબાદ તમારે પાસવર્ડ એન્ટર કરવાનો છે. તો આપણે પાસવર્ડ એન્ટર કરીશું school@123. આપણે યાદ રાખવાનું છે સ્કૂલમાં દરેક અક્ષર આપણે બીજી ABCDમાં લખવાના છે. school@123. પાસવર્ડ લખ્યા બાદ તમારે સાઇન ઇન પર ક્લિક કરવાનું છે. હવે તમે સાઇન ઇન કરશો તો તમને આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીં તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. આપણે નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. હવે અહીં આપણને ગોટ ઇટ બટન જોવા મળે છે. એના પર આપણે ક્લિક કરીશું. તો આ પ્રમાણે બાળક પોતાનું ટીમ એપમાં લોગિન કરી શકે છે. હવે આપણે ટીમ એપ દ્વારા ઓનલાઈન ક્લાસમાં કેવી રીતે જોડી શકાય તેની સમજ મેળવીએ. તમારા શિક્ષક તમને વોટ્સઅપ દ્વારા ટીમ એપની લિંક મોકલતા હશે. તો આપણે સૌપ્રથમ વોટ્સઅપ ઓપન કરીશું. હવે અહીં તમે જોઈ શકો છો કે અહીં આપણને વોટ્સઅપ ગ્રુપમાં ટીમ એપની લિંક જોવા મળે છે. તો આપણે આ લિંકને ટચ કરીશું એટલે કે ઓપન કરીશું. તમે લિંક પર ક્લિક કરશો તો તમને આ પ્રકારનું ડિસ્પ્લે જોવા મળે છે. તો અહીં આપણે ટીમ એપનો સિમ્બોલ છે એના પર ટચ કરીશું અને જસ્ટ વન બટન દબાવીશું. અહીં તમારે કેટલીક પરમિશન એલાઉ આપવાની છે તો અહીં આપણે એલાઉ પર ક્લિક કરીશું. હવે અહીં નીચે તમને જોઈન નાઉ ઓપ્શન જોવા મળે છે તો આપણે જોઈન નાઉ બટન પર ક્લિક કરીશું. તો આ પ્રકારે તમે ક્લાસમાં જોડાઈ શકો છો. અહીં આપણને પ્રથમ ઓપ્શન એ વિડીયોનો આપેલો છે. જો તમારા શિક્ષક તમને વિડીયો ચાલુ કરવાનું કહે તો તમે વિડીયો ચાલુ કરી શકો છો. બીજો ઓપ્શન આપણને માઇકનો આપેલો છે. માઇકને ચાલુ કરી અને આપણે શિક્ષકને પ્રશ્ન પૂછી શકીએ છીએ અને શિક્ષકે પૂછેલા પ્રશ્નનો જવાબ આપણે આપી શકીએ છીએ. ત્યારબાદ
ત્રીજું ઓપ્શન આપણને સ્પીકરનું જોવા મળે છે. તમે સ્પીકરના ઓપ્શન પર ક્લિક કરશો તો તમને 3 ઓપ્શન જોવા મળે છે: ડિવાઇસ, સ્પીકર અને ઓડિયો ઓફ. ડિવાઇસમાં તમે ઇયરફોન લગાવીને ઓનલાઈન ક્લાસ એટેન્ડ કરી શકો છો. જો તમારી જોડે ઇયરફોન ન હોય, જો તમે સ્પીકર પર ટચ કરશો તો તમે શિક્ષકનો અવાજ ડાયરેક્ટ મોબાઈલથી સાંભળી શકો છો. કેટલીક વાર તમને કોઈ પ્રશ્ન હોય અને તમારે હાથ ઊંચો કરવો હોય તો અહીં આપણને 3 ટપકા આપેલા છે, તેની પર આપણે ટચ કરીશું તો અહીં આપણને હેન્ડનો ઓપ્શન જોવા મળે છે, તેના પર આપણે ટચ કરીશું તો અહીં તમે જોઈ શકો છો કે તમને ડાબી સાઈડ ખૂણામાં હાથ ઊંચો કરેલો જોવા મળે છે. એટલે શિક્ષકને ખ્યાલ આવશે કે આ વિદ્યાર્થીને કોઈ પ્રશ્ન છે. તમારો પ્રશ્ન પૂરો થાય એટલે આપણે હાથ હટાવી લેવાનો છે. તો આપણે ફરીથી 3 ટપકામાં જઈશું અને આપણો હાથનો સિમ્બોલ છે એને ફરીથી ટચ કરશું તો અહીં આપણો હાથનો સિમ્બોલ નીકળી જશે. તો આ પ્રમાણે તમે સરળતાથી ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકો છો અને શિક્ષક સાથે પ્રશ્નોત્તરી કરી શકો છો. હવે જ્યારે મીટિંગ પૂરી થાય તો અહીં આપણે લાલ બટન દબાવીશું અને મીટિંગને પૂરી કરીશું. તો આ પ્રમાણે તમે સરળતાથી ટીમ એપનો ઉપયોગ કરી અને ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકો છો. આશા રાખું છું કે તમે આ વિડીયોનો ઉપયોગ કરી અને તમારા શિક્ષકે મોકલાવેલી લિંક દ્વારા ઓનલાઈન ક્લાસમાં તમે સરળતાથી જોડાઈ શકશો. થેન્ક યુ.